હેલો મિત્રો, આજે હું એક રેસીપી બનાવવા જઈ રહી છું. તે છે ફોજ આપણે જે વેલે આવે છે એનો પત્તો લાવીને ફોજિયા બનાવું છું. તો તમે એ મારી રેસીપી જોજો. ઘઉંનો લોટ ચાળ્યો છે, પછી આ ફોજનો પત્તો થોડો કટિંગ કરેલો છે, મીઠું, મરચું, હળદર, લસણ, લીલા મરચાં, થોડી છાશ પણ લીધી છે, ખાંડ, લીંબુ અને હવે તેલ, પછી પાણી. સૌ પ્રથમ આપણે ફોજનો પત્તો એમાં એડ કરીશું. તો લાલ મરચું નાખીશું, હળદર નાખીશું, આમાં અમે લીલા મરચાં પણ નાખ્યા છે, લસણ સૂકું થોડું નાખ્યું છે, સ્વાદ અનુસાર આપણે મીઠું લેવાનું છે. હવે થોડી છાશ નાખીશું, એમાં થોડી ખાંડ પણ નાખી છે, એમાં થોડું લીંબુ પણ નીચોવાનું છે. ત્રણ ચમચી તેલ એડ કરીશું એમાં. હવે આ બધું મિક્સ કરી દઈ. હવે આ મિક્સ કરીને લોટ તૈયાર કરી દેવાનો. પાછળથી તો તેલ નાખીએ તો લોટ સારો ને સ્મૂથ બની જાય, હાથે ચોટે ના આપણા. સારું વાળું બની જાય. એડોબીનામાં લોટ તૈયાર થઈ ગયો છે, તે બધા વેલણીઓ હું બધો વણી દઉં છું, પછી આપણે બાફી દેવું. ચૂલા ઉપર, દેશી ચૂલા પર બફી જાય એટલે. આવી રીતના કરીને વેલણીઓ વણી દેવાનો બધો. લોટ બધી તેના વેલણીઓ વણીને તૈયાર કર્યો છે. હવે હું તપેલામાં બાફવા મૂકું છું. ચૂલા ઉપર મેં તપેલું મૂક્યું છે, એમાં લોટો પાણી જેવીઓ અને આપણે વેલણીઓમાં બફવા મૂક્યું છે. આ ચાયણી છે, ચાયણીનું તેલ લગાવી દઈએ તો વેલણીઓ ચોટે નહીં.
એમાં ગોઠવી દઉં છું, પછી બફાવા મૂકી દઉં, તપેલા મૂકી દઉં. હું ઢોકી દઉં છું, વરાળથી બફાઈ જાય. હવે મૂક્યા છે, હું 20 મિનિટમાં બફાઈ જાય. હવે આપણે જોઈ લઈએ મુઠિયો બફાઈ જશે કે નહીં. બફાઈ જશે. હવે આપણે એને ઉતારી લઈશું. અમે કાપીને કટકા કરી દીધા છે. હવે આપણે ચૂલા પર તેલ તપેલું મૂકી અને તો તેને વઘારી દઈશું. સૌ પહેલાં તો આપણે એમાં તેલ વેડીશું થોડું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં થોડી રહી મેથી નાખવાની. પછી થોડી હિંગ નાખવાની, પછી થોડા તલ નાખવાના. વઘાર આવી જાય તો આપણે એમાં મુઠિયા નાખી દેવાનો. મુઠિયો તૈયાર થઈ જશે.